Let's start second lecture of magnetism part 2. Now, how to locate the position of magnetic poles of a bar magnet? Magnetic poles, how you locate, how you find where the pole is there in the bar magnet? Kya pole chhe? E find kevi rite karvano? Right? Fix a white sheet of paper on a wooden drawing board. A wooden ek wood chhe ne? A wood chhe ni par ek white paper lagadi do. करवानू प्लेस अ कार्डबोर्ड वुडन कार्डबोर्ड एंड स्टिक अ व्हाइट पेपर ऑन इट ऑन एंड इन द मिडल ऑफ इट ड्रॉ अ स्ट्रेट लाइन हवे व्हाइट पेपर मुकी दीधु हवे एनी बिल्कुल वच्चे थी सपोज आ ड्रॉइंग बोर्ड छे एनी पर नु आ एक व्हाइट पेपर में मुकी दीधु छे बराबर नाउ इन द मिडल आई विल ड्रॉ अ लाइन एक्जेक्टली पासिंग इन द मिडल ऑफ द व्हाइट पेपर ओके And draw a straight line. On the straight line, place a magnetic needle. Turn the drawing board in a clockwise or anti-clockwise direction till the magnetic needle is in the line with the line drawn on a drawing board. अबे यहाँ कल सु मुकवानू छे एक कंपास मुकवानू छे आ स्ट्रेट लाइन जे ड्रॉ करी ने पर कंपास मुकवानू छे એટલે કે એના નોર્થ નોર્થ અને સાઉથ પોલ હોય આ નોર્થ પોલ હોય ને સાઉથ પોલ સપોઝ આવ બતાવતું હોય તો યુ હેવ ટુ જસ્ટ રોટેટ ધીસ ડ્રોઈંગ બોર્ડ such that its needle exactly match with the line drawn on a middle of the cardboard. समझ में आयो? हाँ, एने हम हलावी ने needle of compass match with the line drawn on the cardboard. At this point, the drawing board is in a magnetic meridian. हवे drawing board क्या छे? Magnetic meridian में छे. Magnetic meridian यानी आ line. मैं बे बे meridian हता ने? एक plane. हाँ एक इक्वेटोरियल मेरिडियन हतो अने एक मैग्नेटिक मेरिडियन हतो तो अत्यारे आ जे ड्रॉइंग बोर्ड छे ने ए मैग्नेटिक मेरिडियन मां कहेवाय रिमूव द मैग्नेटिक नीडल हवे मैग्नेटिक नीडल ने यहाँथी हटावी दो आ पोजिशन में जे पोजिशन में लावीने मूकी दीधुं तुं ए पोजिशन में हवे नीडल ने हटावी दो नाउ यू हेव टू प्लेस अ बार मेग्नेट एक्जेक्टली इट एक्सेस एनी जे सेंटर मांथी पास थती लाइन छे एने एक्सेस कहेवाय खबर पड़ी हाँ तो ये एक्सिस छे मैग्नेटिक एक्सिस मैच विद द लाइन ड्रॉन ऑन द कार्डबोर्ड राइट नाउ प्लेस अ बार मैग्नेट सच दैट द मैग्नेटिक एक्सिस कॉन्साइड्स विद द लाइन ड्रॉन मार्क द आउटलाइन ऑफ द मैग्नेट हवे आ मैग्नेट जे मूक्यू छे एनी आजूबाजूमां मैग्नेट मूकीने पेन्सिल थी आउटलाइन ड्रॉ करी दो राइट With a pencil, place a compass needle near one end of the bar magnet. In this position, the action of earth field is ineffective and deflecting the needle of the and compass needle is acted on the nearest pole only. હવે આપણે એમ કીધું કે આ અહીંયા આગળ બાર મેગ્નેટ મૂક્યું છે. Now you have to place the compass on the nearer of any end. આ end છે ને છેડો છે અહીંયા આગળ ક્યાંય પણ compass મૂકો અહીંયા મૂકો અહીંયા મૂકો અહીંયા મૂકો ક્યાંય પણ મૂકો राइट आ हतु एनी मैग्नेटिक एक्सिस नाउ इफ दिस कंपास इज प्लेस्ड हियर देन इट्स नॉर्थ साउथ डायरेक्शन इज एक्जेक्टली मैच विद द मैग्नेटिक एक्सिस और अ ड्रॉन लाइन ऑन द कार्डबोर्ड बट व्हेन आई पुट दिस कंपास देन इट नॉर्थ साउथ डायरेक्शन शोज इन दिस डायरेक्शन एंड जो अपने आ बतावे सपोज अपने आनो नॉर्थ अने साउथ तो खबर ज छे तो आ साउथ होय तो आ नॉर्थ होय નોર્થ હોય અને આ સાઉથ હોય તો આને એ કહી દો આને બી કહી દો એવી રીતે આને પણ એ કહી દો એ ડેશ કહી દો આને બી ડેશ કહી દો અને આ બંને જે પોઈન્ટ છે ને પેન્સિલથી આ ડબ્બીની અંદર નથી ફ્રીલી રોટેટ થાય છે આ નીડલ તો આના જે આ જે પોઈન્ટ હોય ને નોર્થ અને સાઉથ ત્યાં આગળ એક પેન્સિલથી ડોટ કરી દો અહીંયાથી પેન્સિલથી ડોટ કરી દો અને ઉઠાવી દો એને એ બી હવે એ અને બી અહીંયા બે ડોટ મૂક્યા તો એ લાઈન ડ્રો કરી દો એ અને બી લાઈન ડ્રો કરાય એને લાઈન ડ્રો કરી દો જ્યાં મળે ત્યાં આગળ શું હોય અહીંયા પોલ હોય ઇટ બધાને ખબર જ છે આવું ના પૂછાય એક્ઝામમાં નાઉ ચેન્જ ધ પોઝિશન ઓફ કંપાસ નીડલ એન્ડ રિપીટ ધ એક્સપેરિમેન્ટ જોઈન ધ ટુ માર્ક એ બી ને જોઈન કરો એ ડે એ વન બી વન ને જોઈન કરો એન્ડ યુ હેવ ટુ ડ્રો અ સ્ટ્રેટ લાઈન ઇટ વિલ બી ફાઉન્ડ દેટ ધ સ્ટ્રેટ લાઈન વેન પ્રોડ્યુસ આ સ્ટ્રેટ લાઈન છે એ અને બી ને જોઈન કરતી સ્ટ્રેટ લાઈન પ્રોડ્યુસ કરો તો ક્યાં જાય છે પોલ્સ માં જાય છે ઇટ વિલ ફાઉન્ડ દેટ ધ સ્ટ્રેટ લાઈન વેન પ્રોડ્યુસ ઇન્ટરસેક્ટ એટ ધ પોઈન્ટ નિયર ધ એન્ડ ઓફ ધ મેગ્નેટ ક્યાં જઈને મળે છે એન્ડ ઓફ ધ મેગ્નેટ
This point of intersection indicates the position of a magnetic pole. એસું બતાવે છે મેગ્નેટિક પોલ બતાવે આપણને ખબર છે અહીંયા આ અહીંયા જાય અહીંયા જાય પણ પોલ તો અંદર હોય ને અહીંયા જ્યાં જ્યાં આગળ ઇન્ટરસેક્ટ થાય એ મેગ્નેટિક પોલ કહેવાય ને એકચ્યુઅલી મેગ્નેટિક પોલ ઇઝ નોટ અ એન્ડ ઓફ મેગ્નેટ બટ ઇટ ઇઝ સ્લાઇટલી ઇનસાઇડ ધ મેગ્નેટ સિમિલરલી ધ અધર પોલ મે બી અસર્ટેન અસર્ટેન યાની ફિક્સ કેન બી ફાઇન્ડ બીજી રીતે બીજો પોલ આ જ રીતે બીજો પોલ પણ તમે ફાઇન્ડ કરી શકો ઇન ધીસ સેમ વે એઝ ડિસ્ક્રાઇબ્ડ અબો The length between two pole is known as effective length and effective length is 2L. ખબર છે? Effective length કાલે આપણે જોયું તું effective length એટલે 2L થાય અહીંયા આગળના પેજ પર. Is effective length. Effective length is 2L. ઓકે? એટલે કે બે પોલ હોય એની વચ્ચેનો જે ડિસ્ટન્સ છે આ સાઉથ છે જે મેગ્નેટની અંદર હોય આ નોર્થ છે અને આ મિડલ છે. મિડલ થી સાઉથ વચ્ચેનું જે ડિસ્ટન્સ છે એને લેન્થ ઓફ મેગ્નેટ કહેવાય આ લેન્થ ઓફ મેગ્નેટ એને એલ કહેવાય આ પણ લેન્થ ઓફ મેગ્નેટ એલ અને આખી ઇફેક્ટિવ લેન્થ યાની ડિસ્ટન્સ બિટવીન ટુ પોલ ઇઝ નોન એઝ ઇફેક્ટિવ લેન્થ ઓફ અ મેગ્નેટ ઇટ ઇઝ ટુ એલ યાની ધ ડિસ્ટન્સ બિટવીન ટુ પોલ ઇઝ નોન એઝ ઇફેક્ટિવ લેન્થ ઓફ અ મેગ્નેટ વિચ ઇઝ ફાઉન્ડ ટુ અબો 0.84 ટાઈમ્સ ધ એક્ચ્યુઅલ લેન્થ ઓફ મેગ્નેટ 0.84 ટાઈમ્સ 0.84 ટાઈમ્સ નો મતલબ જે સપોઝ આ 1 મીટર હોય ને 1 મીટર હોય ને 1 મીટર તો હોય જ નહીં પણ 1 મીટર સપોઝ હોય તો આ એનાથી નાનું હોય 0.84 મીટર થાય કારણ કે આ ડિસ્ટન્સ તો જતું રહ્યું ને એટલે કેટલા ટાઈમ હોય 0.84 ટાઈમ્સ ધ એક્ચ્યુઅલ લેન્થ ઓફ મેગ્નેટ Now, molecular theory of magnetism. We know that when we have a magnet, I break it from the middle and at the point, at the place when I break, again two poles are generated. We know that. ફરી ત્યાં અહીંયાથી બ્રેક કરો તો ફરી ત્યાં બે પોલ જનરેટ થાય ફરી ત્યાં બ્રેક કરો તો બે પોલ જનરેટ થાય અને આવી રીતે બ્રેક કરતા જાઓ એન્ડ ફાઇનલી ધ મોલિક્યુલર લેવલ વેરી માઇન્યુટ લેવલ The molecular level still it has two poles. એને પણ બે પોલ હોય. Molecular theory of magnetism. If we break a magnetized rod into several small parts and test them. બહુ મોટો રોડ છે and when you break and again break and again break and very small part of a magnet and you test it then the still magnetism is present in it. We shall find that each small part retain the original polarity. Any original polarity retain kare. Retain kare suppose a moto part hato. A north hatu and a south hatu. Have a kapi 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 nahi allow to. A to north haj rahi ya south bane bijo. Right? It shows that if it were possible to break magnet into molecules, each of them would retain the property of magnet. If it is possible, if we can break magnet into very small at a molecular level, then the each molecule still behaves like a magnet. From this result, Ewing suggests. So suggest kare chhe. Pila netru disturb thatu asin di ne. Exam chala chhe. From this results, Ewing suggests each molecule of a magnetic substance, whether it is magnetized or unmagnetized, is an independent magnet. હવે magnetized હોય કે ના હોય suppose આટલો મોટો રોડ છે બરોબર જે magnetized નથી it's just iron but can I break into small part yes then can I magnetize it again આપણે એને રબ કરી શકીએ ને ઘસીને હા તો If it is magnetized and break it, it's already magnet. But if it is not magnetized and break it, and then I can magnetize it. તોડ્યા પછી પણ magnetize કરી શકાય અને પેલું already magnetized હોય તો એનો small part magnetized હોય જ right? So any substance which is whether magnetized or a non-magnetized and it is a magnetic substance, only magnetic substance, પછી એવું ના કહેતા કે gold ગોલ્ડને મેગ્નેટ ના બનાવી શકાય ઇટ્સ બીકોઝ ઇટ ઇઝ નોટ અ મેગ્નેટિક સબસ્ટન્સ વોટ ઇઝ મેગ્નેટિક સબસ્ટન્સ મેગ્નેટિક સબસ્ટન્સ આર અ સબસ્ટન્સ વિચ કેન એટ્રેક્ટ ટુવર્ડ્સ અ મેગ્નેટ
જે મેગ્નેટને ચોંટી જાય એને મેગ્નેટિક સબસ્ટન્સ કહેવાય. આપણને તો હજી સુધી એક જ વસ્તુ ખબર હતી, ભાઈ લોખંડ ચોંટે, આયરન કેન સ્ટીક ટુ ધ મેગ્નેટ, બટ નોટ એકચ્યુઅલી આયરન. અધર દેન આયરન, અધર મેટલ કેન ઓલ્સો અટ્રેક્ટેડ બાય મેગ્નેટ, દેટ ઇઝ નિકલ, કોબાલ્ટ, રાઈટ? In magnetized substance, the molecules are arranged in an order so as to produce an external effect. આપણને ખબર છે કે એક આ મેગ્નેટ હોય, આ મેગ્નેટ છે, એ મેગ્નેટાઇઝ છે, રાઈટ? આ મેગ્નેટાઇઝ છે, એમાં મેગ્નેટિક પ્રોપર્ટી છે. તો અંદર જોઈએ ને, તો સપોઝ આ એનો નાનો પાર્ટ છે, આ બીજો બી નાનો પાર્ટ છે, ધીઝ આર ધ સ્મોલ પાર્ટ્સ એઝ અ મોલિક્યુલર લેવલ, ઇફ આઈ સે. તો એની અંદર અંદર છે એ મેગ્નેટ હોવા માટેની જે પ્રોપર્ટી છે ને, એ એક જ ડિરેક્શનમાં અરેન્જ થઈ હોય, એક જ ડિરેક્શનમાં અરેન્જ થઈ હોય, અને મેગ્નેટાઇઝ કહેવાય. અને મેગ્નેટાઇઝ ના હોય તો સ્મોલ સ્મોલ મેગ્નેટ છે એ એક ડિરેક્શનમાં અરેન્જ ના હોય, કોઈ આમ હોય, કોઈ આમ હોય, કોઈ આમ હોય, કોઈ આમ હોય, તો એકબીજાનું મેગ્નેટિઝમ છે એને નલિફાઈ કરી દે, એકબીજાનું મેગ્નેટિઝમને ખતમ કરી દે, તો આ મેગ્નેટ નથી. સમજમાં આવ્યું? ઇન અ મેગ્નેટાઇઝ સબસ્ટન્સ એટલે કે આવું જે મેગ્નેટ છે, ધ મોલિક્યુલ્સ આર અરેન્જ્ડ ઇન એન ઓર્ડર સો એઝ ટુ પ્રોડ્યુસ એન એક્સટર્નલ ઇફેક્ટ. અંદરના મોલિક્યુલ્સ જ એવી રીતે અરેન્જ થયા હોય સો દેટ દે કેન ક્રિએટ એક્સટર્નલ ઇફેક્ટ. ઇન ધીસ ઓર્ડર ઓલ ધ નોર્થ પોલ ઓફ અ મોલિક્યુલ્સ ઓફ અ મેગ્નેટાઇઝ સબસ્ટન્સ પોઈન્ટ ઇન અ વન ડાયરેક્શન. એટલે કે આ બધા હોય, આ મેગ્નેટ હોય, એનો નોર્થ પોલ છે, બધાના નોર્થ પોલ છે એક જ ડાયરેક્શનમાં. સપોઝ આ એરો છે, નોર્થ પોલ છે, તો બધાના નોર્થ પોલ કોઈ એક જ ડાયરેક્શનમાં અરેન્જ થયા હોય, પણ આના બધાના નોર્થ પોલ એક ડાયરેક્શનમાં અરેન્જ ના થયા હોય, રાઈટ? આઈ ડોન્ટ નો, સંભળાતું હોય, કારણ કે હું તો બહુ નજીક છું, એ બહુ દૂર છે. ધે સાઉથ પોલ્સ ટુવર્ડ્સ અન ઓપોઝિટ ડાયરેક્શન ટુ ધેટ ઓફ ધ નોર્થ પોલ પોઈન્ટ. હવે મેગ્નેટાઇઝ સબસ્ટન્સ છે, જો આ બધા એના આ એરો હેડને હું નોર્થ કહું, તો ઓલ ધ નોર્થ પોલ ઓફ અ મોલિક્યુલ અરેન્જ ઇન અ સેમ ડાયરેક્શન. અને આ ટેલ છે એને હું સાઉથ કહું, તો બધાની સાઉથ પોલ છે એક ડાયરેક્શનમાં અરેન્જ થયું છે. ઇન અનમેગ્નેટાઇઝ ઓર નોન મેગ્નેટાઇઝ સબસ્ટન્સ, ધીસ ઇઝ નોટ અ મેગ્નેટાઇઝ સબસ્ટન્સ, ધીસ ઇઝ જસ્ટ રોડ ઓફ આયરન, લોખંડનો રોડ છે. The molecules are not arranged in any order. Molecules arrange na thaya hoy. So they neutralize the magnetic effect of each other. એટલે કે આની effect ને neutralize કરી દે, nullify કરી દે, effect ને remove કરી દે, તો આ magnet નથી. The following factor explained by the molecular theory of magnetism. The two poles of a magnet have the same strength. હવે શું છે? મેગ્નેટિઝમ અથવા મોલિક્યુલર થિયરી શું કહે છે? મોલિક્યુલર થિયરી એવું કહે છે કે મેગ્નેટને બે પોલ હોય, નોર્થ અને સાઉથ. પછી એવું ના હોય કે ધ સાઉથ ઇઝ સ્ટ્રોંગર દેન ધ નોર્થ ઓર નોર્થ ઇઝ સ્ટ્રોંગર. બોથ ધ પોલ્સ હેવ અ સેમ સ્ટ્રેન્થ. વેન એન આયરન બાર ઇઝ મેગ્નેટાઇઝ, ઇટ સ્લાઇટલી ઇન્ક્રીઝ ઇન લેન્થ ડ્યુ ટુ ધ સેટિંગ ઓફ મોલિક્યુલ મેગ્નેટ અલોંગ અ સ્ટ્રેટ લાઇન. હવે આપણને દેખાય બી નહીં એટલો સ્લાઇટલી મોટો થાય. હવે સપોઝ એક મેગ્નેટ છે, આવો પોલ હતો, લોખંડનો પોલ હતો, હવે એને ઘસીએ મેગ્નેટથી, તો ઇટ ગેઇન્સ ધ મેગ્નેટિઝમ. ધેન વેન ધ મેગ્નેટ ગેટ ઇટ્સ મેગ્નેટિઝમ, ધેન ઇટ્સ લેન્થ ઇઝ સ્લાઇટલી ઇન્ક્રીઝ એટ્સ નોટ નોટિસેબલ ઇવન. આટલી છે, અહીંયાથી થોડી ઇન્ક્રીઝ થાય, બીકોઝ ઓલ ધ મોલિક્યુલ્સ આર અરેન્જ ઇન અ સ્ટ્રેટ લાઇન, રાઈટ? વેન ઓલ ધ મોલિક્યુલ્સ molecular magnet are a set along the direction of a magnetizing force, that there is no use if we continue to magnetize them. Yani once all the molecules are arranged in a direction of magnetic force, then if you when say no, I want to make it more powerful, then I will rub it more and rub it more. No, there is no more sense. Still you rub more, then already they are arranged. અરેન્જ થઈ ગયા પછી એને વધારે તમે રબ કરો મેગ્નેટિઝમ આપવા માટે, તો એનાથી મેગ્નેટિઝમ સ્ટ્રોંગ ના થાય. સમજમાં આવ્યું? એન્ડ ઇટ ઇઝ સેચ્યુરેટેડ વિથ મેગ્નેટિઝમ, તો એ સેચ્યુરેટેડ થઈ જાય મેગ્નેટિઝમ, હવે અંદર વધારે ન આવે. સેચ્યુરેટેડ યાની નો મોર મેગ્નેટિઝમ.
When the magnetic substance is magnetized or a magnet is demagnetized, kinetic energy of the molecule increases and molecules begin to vibrate vigorously, resulting in the conversion of a kinetic energy into heat energy. What happened? When any substance which is not magnet, a magnet nahi, right? પણ એને તમે રબ કરો છો મેગ્નેટ બનાવવા માટે ધેન વોટ હેપન ધ કાઇનેટિક એનર્જી ઓફ ધ મોલિક્યુલ તમે રબ કરો છો તો એ તમે કાઇનેટિક એનર્જી કોને મળે મોલિક્યુલ્સને મળે ધીસ કાઇનેટિક એનર્જી કન્વર્ટેડ ઇન ટુ હીટ એનર્જી એન્ડ સર્ટેન અમાઉન્ટ ઓફ ધ હીટ ઇઝ પ્રોડ્યુસ ઓલવેઝ વી રબ ટુ થિંગ ધેન ધ હીટ એનર્જી પ્રોડ્યુસ્ડ સમજમાં આવ્યું When magnet is strongly heated, હવે આ મેગ્નેટ છે મેગ્નેટનો મતલબ થાય ઓલ ધ મોલિક્યુલ્સ અરેન્જ ઇન અ વન ડાયરેક્શન આને મેગ્નેટ કહેવાય આ મેગ્નેટ છે રાઈટ પણ આને ગરમ કરો નીચેથી કોઈ પણ મેગ્નેટને ગરમ કરો તો શું થાય એની કાઇનેટિક હીટનું કાઇનેટિક થઈ જાય કાઇનેટિક આપો તો હીટ જનરેટ થાય અને હીટ આપો તો કાઇનેટિક થાય એન્ડ ઇટ વાઇબ્રેટ અરાઉન્ડ અ મેઇન પોઝિશન એન્ડ ઓલ ધ મોલિક્યુલ્સ અગેન રીઅરેન્જ તો હવે એનું અરેન્જમેન્ટ આવું થઈ ગયું તો એનો મતલબ શું થયો ડીમેગ્નેટાઇઝ એટલે કે કોઈ પણ મેગ્નેટને ગરમ કરો તો એ ડીમેગ્નેટાઇઝ થઈ જાય વેન ધ મેગ્નેટ ઇઝ સ્ટ્રોંગલી હીટેડ ધ સ્પીડ ઓફ ધ મોલિક્યુલ ઇઝ અસેલરેટેડ રિઝલ્ટિંગ ઇન ધ ડિક્રીઝ ઇન ધ રિજિડિટી એટલે કે રિજિડ હોતા ને રિજિડ મતલબ એકબીજા પાસે સ્પેસ નહોતો એટલે આવા જ શેપમાં એમને રહે રાઈટ પણ એને ગરમ કરો તો ઇટ વાઇબ્રેટ અરાઉન્ડ ઇટ મેઇન પોઝિશન સો દેર ઇઝ સમ સ્પેસ બિટવીન ધેમ સો દે રીઅરેન્જ એન્ડ ધ રિજિડિટી ડિક્રીઝિસ ઇટ કોઝિસ ધેમ ટુ ગો બેક ટુ ધ ક્લોઝ ચેઇન અરેન્જમેન્ટ તો આવા ક્લોઝ ચેઇન અરેન્જમેન્ટમાં જતા રહે એન્ડ ધસ ધ મેગ્નેટ ઇઝ ડીમેગ્નેટાઇઝ ઓન હિટિંગ રાઈટ ઓન બીંગ મેગ્નેટાઇઝ કરો તો મોલિક્યુલ્સ ઓફ ધ ટ્વિસ્ટેડ બાર are set along the straight chain resulting in the change in the curvature of the bar on being magnetized the molecule of a twisted bar એટલે કે થોડો ટ્વિસ્ટ થયેલો બાર છે આવો બાર છે રાઈટ હવે એને તમે રબ કરો છો તો શું થાય ટ્વિસ્ટેડ બાર ઓન બીંગ મેગ્નેટાઇઝ જ્યારે આ બાર છે પહેલા મેગ્નેટ નહોતો પણ હવે મેગ્નેટ થાય ઓન બીંગ મેગ્નેટાઇઝ The molecule of the twisted bar set along a straight line. તો આ થોડો સ્ટ્રેટ લાઈન કારણ કે સીધું તો આવું થાય નહીં તો થોડા સીધા થઈ જાય રિઝલ્ટિંગ ઇન ધ ચેન્જ ઇન ધ કર્વેચર ઓફ ધ બાર એટલે પહેલા થોડો વધારે કર્વ હતો હવે સીધા ગોઠવાય એના તો થોડો ઓછો કર્વ થઈ જાય તો ચેન્જ ઇન ધ કર્વ ઇન ધ કર્વેચર ચેન્જ થાય ખબર પડી અહીંયા સુધી કરવાનું છે ને મેગ્નેટિક ઇન્ડક્શન વોટ ઇઝ ઇન્ડક્શન ઇન્ડક્શન યાની ઇન્ડ્યુસ મેગ્નેટિઝમ ફોર એક્ઝામ્પલ તમને ખબર હશે કે આ એક મેગ્નેટ છે આ તો ઓલરેડી મેગ્નેટ છે પણ એની નીચે અહીંયા આગળ નાની પિન છે એની સાથે ચોંટી જાય રાઈટ આ પિન એની સાથે ચોંટી જાય તમને ખબર હશે કે આ પિનની નીચે પણ બીજી પિન લગાડો ને તો એ પણ એની સાથે ચોંટી જાય રાઈટ તો આ તો મેગ્નેટ છે નહીં આ તો મેગ્નેટ હતું નહીં આ મેગ્નેટ હતું ને રાઈટ આ તો મેગ્નેટ હતું નહીં બટ વેન એની મેગ્નેટિક સબસ્ટન્સ આ મેગ્નેટિક સબસ્ટન્સ છે એની મેગ્નેટિક સબસ્ટન્સ ક્લિંગ ટુ ક્લિંગ એટલે ચોંટેલું છે એની મેગ્નેટિક સબસ્ટન્સ ક્લિંગ ટુ ધ મેગ્નેટ ઇટ સેલ્ફ મેગ્નેટાઇઝ એ પોતે મેગ્નેટાઇઝ થઈ જાય તો આ મેગ્નેટાઇઝ થઈ જાય તો એની સાથે બીજું પણ મેગ્નેટિક સબસ્ટન્સ છે એ ક્લિંગ થઈ જાય તો આની અંદર મેગ્નેટિઝમ આવ્યું અંદર નાખવામાં આવ્યું છે નહીં તો એને ઇન્ડ્યુસ મેગ્નેટિઝમ કહેવાય ખબર પડી નાઉ મેગ્નેટિક ઇન્ડક્શન એક્સપેરિમેન્ટ ટેક અ ફ્રીલી સસ્પેન્ડેડ મેગ્નેટિક નીડલ એન્ડ બ્રિંગ નિયર ઇટ્સ સાઉથ પોલ ધ સાઉથ પોલ એન્ડ ઓફ અ બાર મેગ્નેટ ધ નીડલ ગેટ્સ રીપેલ એટલે આ હા સાઉથ છે આ એક મેગ્નેટિક નીડલ છે ફ્રીલી રોટેટિંગ and bring a south pole of a bar magnet near south pole of a needle then we know that the like pole repel each other repel
Move the south end of a bar magnet backward till it no longer affect. હવે આને શું લઈ જાઓ? એને બેકવર્ડ લઈ જાઓ તો અગેન આ પહેલા શું થઈ ગયું? તો સાઉથ ને નજીક લઈ જાઓ તો એ આમ જતું રહે, સાઉથ સાઉથ રિપેલ થઈ જાય. પણ હવે સાઉથ પોલ ને દૂર લઈ જાઓ એટલે ધીમે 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 એની ઇફેક્ટ ઓછી થતી જાય, ઓછી થતી જાય. સ્ટીલ લેટ્સ રિફેક્ટ નલિફાય એન્ડ નો લોંગર ઇફેક્ટ, એટલું દૂર લઈ જાઓ એને. રાઈટ? ધ સાઉથ એન્ડ ઓફ મેગ્નેટિક નીડલ એઝ શોન ઇન ધ ફિગર. શું કર્યું? સાઉથ એન્ડ પાછું અહીંયા આવી ગયું, સમજમાં આવ્યું? અહીંયા પાછું આવી ગયું, નહીં ખબર પડી. ઓકે, હવે શું કરવાનું? તમારે વચ્ચે એક સોફ્ટ આયરન મૂકવાનું, સોફ્ટ આયરન. આની ઇફેક્ટ નથી હવે, કારણ કે એનફ દૂર જતું રહ્યું છે. ઓકે, હવે આની ઉપર આની વચ્ચે એક સોફ્ટ આયરન મૂકો. તો આ આયરન છે, આ સાઉથ પોલ છે, તો આ તો મેગ્નેટ છે નહીં, તો આખું આની સાથે અટ્રેક્ટ થાય, તો આ પણ શું બિહેવ કરે? એઝ અ સાઉથ પોલ બિહેવ કરે, સાઉથ પોલ બિહેવ કરે. અગેન ધીસ મેગ્નેટિક નીડલ repel. This substance is not magnet. Still the magnetism is induced. આજે મેગ્નેટ જેવું કામ કરતું હતું ને, એવું આ ખાલી લોખંડનો પીસ એવું કામ કરશે. તેને induced magnetism કહેવાય. Right? Now place a flat piece of iron AB in between the bar magnet and magnetic needle. It is observed that the south end of the needle is again repelled. રિપેલ થાય છે, દૂર ગઈ. મતલબ આ મેગ્નેટ હોઈ શકે પણ મેગ્નેટ તો છે નહીં. તો આની અંદર મેગ્નેટ આવ્યું, ઇન્ડ્યુસ કરાયું. આ બાર મેગ્નેટનું મેગ્નેટિઝમ આમ ઇન્ડ્યુસ કરાયું, એન્ડ બીકોઝ ઓફ ધ ઇફેક્ટ ઓફ ધ બાર મેગ્નેટ ઇન ધ આયરન, ધીસ મેગ્નેટિક નીડલ રિપેલ. રાઈટ? ઇટ ઇઝ ઓબ્ઝર્વ ધેટ ધ નીડલ કમ્સ બેક ટુ ઇટ્સ ઓરિજિનલ પોઝિશન. સો એક મિનિટ, હા. Remove the iron piece AB. હવે આયરન પીસ એબી ને અહીંયાથી રિમૂવ કરી દો તો ફરીથી આ ઇન ઓરિજિનલ પોઝિશનમાં આવી જાય, ઓરિજિનલ પોઝિશનમાં આવી જાય. રિપીટ ધ એક્સપેરિમેન્ટ બટ રિમૂવ ધ બાર મેગ્નેટ ઇન્સ્ટેડ ઓફ આયરન પીસ. હવે શું કરો? આયરન પીસને રહેવા દો, આ બાર મેગ્નેટને હટાઈ દો. તો શું થાય? તો કંઈ થાય જ નહીં, કારણ કે આ તો ત્યાં ત્યાં જ રહે, બીકોઝ આ તો મેગ્નેટ છે નહીં. તો તો મેગ્નેટ છે નહીં, એ તો પ્રૂવ થઈ ગયું. તો આની અંદર મેગ્નેટિઝમ અને આને અહીંયા દૂર મૂકો, દૂર મૂકો. અત્યારે આયરન પીસ ને હટાવી દો, આયરન પીસ ને વચ્ચેથી હટાવી દો, તો પણ આમાં રિફ્લેક્શન ના થાય. ખબર પડે છે? પણ આ મેગ્નેટ નીડલ અને આયરન રોડ અહીંયા મૂકેલો છે તો ડિફ્લેક્શન થાય છે. તો આ તો મેગ્નેટ હતું નહીં, આટલા ડિસ્ટન્સમાં મેગ્નેટિઝમ આની પર ઇફેક્ટ નહોતી થતી. તો પણ આ બંનેના સિરીઝમાં મૂકો તો ઇફેક્ટ થાય છે. તો આનું મેગ્નેટિઝમ આની અંદર ઇન્ડ્યુસ થયું કહેવાય. રાઈટ? કન્ક્લુઝન. The soft iron behaves like a magnet when placed near the bar magnet. Bar magnet ni baajuma muko to magnet jo behave kare. A far end of a soft iron B acquires a similar kind of the polarity as the bar magnet. Ave u keche ke aa far end of B bahu dur no chhedo, aa magnet thi dur no chhedo, far end acquired the same polarity as south bar magnet jevi polarity acquired kare. It is because the south end of the magnetic needle repel. અને એક એમ ખબર પડી કે south end છે જ, કારણ કે repel થયું તો south end of magnetic needle. The near end of the soft iron acquires the opposite polarity than the bar magnet. And we know that now this behaves like a magnet. This behaves like a magnet. And we know that the magnet had two poles. And if it is repel, south pole repel, then the B act as a south pole. Then obviously A act as a north pole. North pole. The magnetism produced in a soft iron is temporary in nature. It's not permanent. In the rod, the magnetism is temporary because of the effect of the bar magnet. That is lost as soon as the bar magnet is removed. Bar magnet tyathi hatavi do, that rod is no more magnet. Repeat the experiment by using the steel bar AB instead of soft iron. Steel bar. It is observed that magnetism needle gets repelled with lesser force as compared to the soft iron. Yani, the induced magnetism is not much stronger in steel as compared to iron. When the iron rod is present, all the magnetism is induced in the magnetic bar.
But when you use, instead of iron, use a steel bar, then the magnetism of a bar magnet is not induced 100% in a steel bar. So the deflection occur, but not with the same force, with a great force, with very slowly. Magnetic needles show some repulsion when the bar magnet is removed. हाँ तो बार मैग्नेट ने रिमूव करी दो तो थोड़ू रिपल्शन बतावे रिपल्शन मैग्नेटिक नीडल शो सम रिपल्शन व्हेन द बार मैग्नेट इज रिमूव्ड तो એનો મતલબ શું થયો બાર મેગ્નેટને હટાઈ દો ને તો પણ થોડું રિપલ્શન બતાવે એનો મતલબ વેન યુ યુઝ અ સ્ટીલ રોડ ધેન ઇન્ડ્યુસ્ડ મેગ્નેટિઝમ ઇન ધ સ્ટીલ રોડ પરસિસ્ટ રિમેન ઇનસાઇડ થોડી ઇફેક્ટ એનું મેગ્નેટિઝમ રહે પણ આયરનનો રોડ યુઝ કરો ને તો જતા રહો ને તો એ રોડ જ થઈ જાય ખબર પડી તો સ્ટીલનો રોડ છે એમાં મેગ્નેટિઝમ ઇન્ડ્યુસ બી થાય અને મેગ્નેટિઝમ સસ્ટેન બી કરે પોતાની પાસે રાખે બી ખરો પણ બહુ ઓછું રાઈટ કન્ક્લુઝન સ્ટીલ બિહેવ્સ લાઈક અ મેગ્નેટ વેન પ્લેસ નિયર ધ બાર મેગ્નેટ હા તો બાર મેગ્નેટની બાજુમાં મૂકો ત્યારે સ્ટીલ છે ને એ તો મેગ્નેટ એઝ અ બિહેવ કરે બટ હાવેવર ધ મેગ્નેટિઝમ ઇન્ડ્યુસ્ડ ઇન ઇટ ઇઝ લેસ ધેન ધ સોફ્ટ આયરન હા સોફ્ટ આયરન બહુ પાવરફુલ 100% ફોરવર્ડ કરી દે આયરનની અંદર પણ સ્ટીલમાં 100% ફોરવર્ડ ના કરે ઓછું કરે નિયર એન્ડ ઓફ ધ સ્ટીલ એક્વાયર્સ ધ ઓપોઝિટ પોલારિટી વેર ધ ફાર એન્ડ એક્વાયર્સ ધ સિમિલર પોલારિટી વિથ રિસ્પેક્ટ ટુ ધ બાર મેગ્નેટ Near end of the steel acquires the opposite polarity, whereas the far end acquires a similar polarity with respect to the bar magnet. The magnetism produced in the steel is permanent in nature. एक बार magnetism induced थे गए हुए नहीं अंदर, तो पची remove ना था, पर iron में remove थे जाए. Magnetic induction. Magnetic induction is a phenomena. Magnetic induction phenomena चाहे magnetism ने बीजामन नाखू. Right? That is induction. The phenomena due to which a piece of steel or iron behaves like a magnet. कारण तो steel नो रोड चे अथवा iron नो रोड चे ये magnet जो behave करे क्या रे? When placed near bar magnet. When placed near a strong magnet is called as a magnetic induction. Induced magnetic pole. Induced magnetic pole के बारे में Magnetic poles formed at the end of the iron or steel when placed near a strong bar magnet are called as an induced magnetic pole. है ना तो ये माँ अमाल आ आ आ आ soft iron छे तो ये अंदर भी pole induced था है ना? Far end माँ same pole हो रहा है. दूर लेकिन आ magnet छे इन आती दूर नो जे छेड़ो छे माँ same pole होए ला south होए नहीं या north होए तो आनी अंदर जो polarity generate था ही ना एने induced polarity के बाद तो induced pole के बाद Right? Why do two common pins attach to the pole of a bar magnet diverge outward? હવે બે બે પિન તમે લો ને આ બે પિન ને લો ને તો એ એકબીજાથી ડાયવર્જ થઈ જાય આ એક પિન છે આ બીજી પિન છે તમે જોજો ગમે ત્યારે લોહી ચુંબકની અંદર બે પિન હોય ને તો બે પિન છે ને આમ થઈ જાય રાઈટ તો આ નોર્થ પોલ છે આપણને હવે અહીંયા સમજો સાંભળો કે એક આ મેગ્નેટ છે અને આ શું છે આયરન છે આ નોર્થ છે આ સાઉથ છે તો સાઉથ હોય અને આ આયરન નો રોડ છે તો આ સાઉથ હોય તો અહીંયા શું થાય સાઉથ બને સમજભાઈ તો હવે આ આના બદલે હું પિન વિચારું કે એક આ બાર મેગ્નેટ છે અને અહીંયા પિન એક ચોંટી ગઈ તો આની આ એની બાજુમાં છે તો એની ઇન્ડ્યુસ્ડ મેગ્નેટિઝમ થાય આ નોર્થ છે આ સોરી આ સાઉથ છે તો અહીંયા શું થાય સાઉથ પોલારિટી થાય હા અને આ બીજી બી પિન છે તો એના પણ અહીંયા સાઉથ થાય તો વોટ હેપન સાઉથ સાઉથ વચ્ચે રિપલ્શન થાય તો આ બંનેથી દૂર જાય એટલે થોડા ડાયવર્જ થઈ જાય આમ થઈ જાય એ પિન Why do two common pins attached to the pole of a bar magnet diverge outward, whereas if attract each other, at the end of a horseshoe magnet converge inward? Converge inward. Converge inward no matlab thai?
કે આ બાર મેગ્નેટ છે, સમજો આ બાર મેગ્નેટ છે, આ હોર્સ મેગ્નેટ છે, સોરી હોર્સ મેગ્નેટ, હોર્સ મેગ્નેટ આ નોર્થ છે, અને આ પિન લગાડું તો અહીંયા શું થાય? નોર્થ, નોર્થ થાય. આ સાઉથ છે, અહીંયા પિન લગાડું તો અહીંયા સાઉથ થાય. તો નોર્થ સાઉથ વચ્ચે એટ્રેક્શન થાય. સેમ પોલમાં નહીં, બે ડિફરન્ટ પોલમાં લગાડી છે. તો નોર્થ સાઉથ વચ્ચે એટ્રેક્ટ થાય તો ઇનવર્ડ જાય, રાઈટ? In case of bar magnet, if the pin head acquired south polarity, whereas the pin tip acquired the north polarity. Pin head acquired the south polarity. અહીંયા એવું કહે છે કે આ નો આ સાઉથ ને બદલે અહીંયા નોર્થ છે, સમજો કે આ નોર્થ છે. તો આ પિન હેડ છે ને આ નોર્થ છે, તો આ સાઉથ આવે, ત્યાં નોર્થ આવે ને. અરે આની જ વાત કરીએ છે ને ભાઈ, આ પિન હેડ છે, આ સાઉથ છે. તો પિન હેડ ને નોર્થ ને અહીંયા સાઉથ, આ પિન હેડ ને નોર્થ અને આ સાઉથ, રાઈટ? ઇન કેસ ઓફ અ મેગ્નેટ, ધ પિન હેડ એક્વાયર્ડ સાઉથ પોલ, વેર ઇઝ ધ પિન ટીપ એક્વાયર્ડ ધ નોર્થ પોલારિટી. એઝ અ સિમિલર પોલ રિપેલ ઇચ અધર, ધેર ફોર ધ પિન ડાયવર્જ એઝ ઇલ્યુસ્ટ્રેટેડ. એટલે કે પિનનું જે ટેલ છે એને સેમ પોલારિટી છે એટલે ડાયવર્જ થાય. ઇન કેસ ઓફ અ હોર્સ મેગ્નેટ, ધ પિન હેડ એટ અ સાઉથ પોલ એક્વાયર્ડ નોર્થ પોલારિટી એન્ડ ધ પિન ટીપ સાઉથ પોલારિટી. એટલે કે અહીંયા છે આ નોર્થ અને સાઉથ છે, આ પિન હેડ છે, તો પિન હેડમાં સાઉથ પોલારિટી આવે અને પિન ટીપ ને નોર્થ પોલારિટી આવે. જે સાઉથ પોલ સાથે જે સ્ટીક થયેલી છે એમાં પિન હેડ ને નોર્થ આવે અને પિન ટીપ ને સાઉથ પોલારિટી આવે. ઓકે, ધ પિન હેડ એટ નોર્થ પોલ એક્વાયર્ડ ધ સાઉથ પોલારિટી and the pin tip acquired the north polarity. As the opposite pole attract each other, therefore the pin converge એટલે નજીક આવે, converge inward એટલે અંદર આવે, right? Now the last topic, temporary magnet and permanent magnet. They are made up of soft iron. Temporary magnet જે induced magnet ની વાત કરીએ છે, temporary magnet, okay. They are made up of steel, permanent magnet. Once the magnetism induced, then it retain inside. They behave like a magnet only as long as there is an induced magnet. જ્યાં સુધી બાજુમાં બાર મેગ્નેટ હોય ત્યાં સુધી એ મેગ્નેટ છે. It act as a magnet even on removal of inducing magnet. પેલું મેગ્નેટને રિમૂવ કરી દીધા પછી પણ એ મેગ્નેટ બિહેવ કરે. They can be magnetized to a very high degree. હા, પણ એની અંદર જે બાર મેગ્નેટનું મેગ્નેટિઝમ ઇન્ડ્યુસ કરીએ ને એ વધારે ઇન્ડ્યુસ કરી શકે 100%. પણ સ્ટીલનો રોડ લઈએ તો મેગ્નેટિઝમ ઓછું ઇન્ડ્યુસ થાય, પણ ઓછું થાય તો કંઈ વાંધો નહીં, પણ એ મેગ્નેટ રહે, રાઈટ? દે કેન બી મેગ્નેટાઇઝ ટુ અ વેરી હાઈ ડિગ્રી, વેરી હાઈ બંને. દે કેન નોટ, હા દે કેન નોટ, મેં કહ્યું કે મરકો છે. દે કેન મેગ્નેટાઇઝ વેરી હાઈ ડિગ્રી, દે કેન નોટ બી મેગ્નેટાઇઝ ટુ અ વેરી હાઈ ડિગ્રી. They have a very poor magnetic retention. Retain karu એટલે મેગ્નેટિઝમ રાખવું. Now, when the bar magnet is removed, they cannot retain, they cannot keep magnetism within it. It lost it. They have a very high magnetic retention. Retain karu એટલે પોતાની બાજુ, પોતાની પાસે રાખી લેવું, right? હવે નથી આ 11.9. ચલો અહીંયા કોર્સ ખતમ. પાછળનું પછી કરાવીશ આપણે, હવે ટેસ્ટ ચાલુ કરી દઈએ, બરોબર?